હેલો એવરીવન, વેલકમ ટુ સ્ટાર એજ્યુકેશન યુટ્યુબ ચેનલ. સ્ટાર એજ્યુકેશન યુટ્યુબ ચેનલમાં આપ સૌનું ખૂબ ખૂબ સ્વાગત છે. આજનો જે વિડીયો છે એમાં આપણે ચર્ચા કરશું 18મી ડિસેમ્બરના તમામ મહત્વના કરંટ અફેર. ડેઈલી માત્ર 10 મિનિટની અંદર દિવસના જે પણ કઈ અગત્યના કરંટ અફેર હોય છે, જે તમારી પરીક્ષા માટે મહત્વપૂર્ણ હોય છે, તમામ કરંટ અફેર માત્ર 10 મિનિટની અંદર કવર કરી લઈએ છીએ. ટેલિગ્રામ ચેનલમાં જોડાઈ શકો છો. માત્ર સ્ટાર એજ્યુકેશન લખી ટેલિગ્રામમાં સર્ચ કરશો એટલે આ પ્રકારે ટેલિગ્રામ ચેનલ મળી જશે. ટેલિગ્રામમાં તમને સ્ટાર એજ્યુકેશનની તમામ ઓફિશિયલ અપડેટ મળતી રહેશે. આ ઉપરાંત તમારે જો સ્ટાર એજ્યુકેશનનું પીડીએફ સબસ્ક્રિપ્શન લેવું હોય કરંટ અફેર માટે, તો તમે 3 મહિના, 6 મહિના, 12 મહિના અથવા તો 24 મહિના, તમને જે પણ પ્લાન અનુકૂળ આવે એ પ્લાન તમે પરચેસ કરી શકો છો. ડિસ્ક્રિપ્શનમાં લિંક આપેલી છે પીડીએફ સબસ્ક્રિપ્શન જોઈન કરવા માટેની. અને લેટેસ્ટ હાલમાં આપણે નવેમ્બર મહિનાનો મંથલી મેગેઝિનનો અંક લોન્ચ કર્યો છે. તો જે લોકોએ પીડીએફ સબસ્ક્રિપ્શન નથી લીધું એ લોકો 40 રૂપિયાનું પેમેન્ટ કરી અને આ પીડીએફ છે પોતાના ઈમેલ આઈડીમાં મંગાવી શકે છે. તો આ નવેમ્બર મહિનાનો અંક તમારા ઈમેલ આઈડી મેળવવા માટે આપણી વેબસાઇટ વિઝિટ કરો www.stareducationbyhardikchhatba.com. આ ઉપરાંત બીજી પણ એક ઓફર છે, અત્યારે હાલમાં રનિંગ છે, ચાલી રહી છે. વેબસાઇટમાં તમને ઓફર વિશે બધી માહિતી મળી જશે. 12 મહિનાના છેલ્લા 12 મહિનાના કરંટ અફેર મેળવવા હોય, અત્યારે કોન્સ્ટેબલની પરીક્ષા આવશે, પીએસઆઈની પરીક્ષા આવશે, બિન સચિવાલયની આવશે, તો છેલ્લા 12 મહિનાના કરંટ અફેર છે તમારા માટે ખૂબ અગત્યના રહેશે. તો છેલ્લા 12 મહિનાના કરંટ અફેરની પીડીએફ તમારે મેળવવી હોય તો માત્ર ને માત્ર આ 12 મહિનાના કરંટ અફેરની પીડીએફ છે 199 રૂપિયામાં તમારા ઈમેલ આઈડીમાં મળી જશે. બરાબર, ડિસ્ક્રિપ્શનની અંદર લિંક છે આની પણ, તો ત્યાંથી તમે એક્સેસ કરી શકો છો. જાન્યુઆરી 2021 થી લઈને ડિસેમ્બર 2021 સુધીના તમામ કરંટ અફેરની પીડીએફ છે તમને આના અંતર્ગત મળી જશે 199 રૂપિયામાં. બરાબર, તો આ ઓફર છે, આ પ્રાઇસ અને ઓફર છે એ 31 ડિસેમ્બર 2021 સુધી વેલિડ રહેશે. ત્યારબાદ છે પ્રાઇસમાં વધારો જોવા મળશે. તો વધુ માહિતી જોઈતી હોય તો વોટ્સએપ હેલ્પલાઇન નંબર છે, આપણી વેબસાઇટ છે, ત્યાંથી તમે વિઝિટ કરીને વધુ માહિતી મેળવી શકો છો. શરૂ કરશું આજના 18મી ડિસેમ્બરના કરંટ અફેર. સૌથી પહેલો ક્વેશ્ચન આજના વિડીયોમાં. હાલમાં જ વિશ્વ અરબી ભાષા દિવસ છે એની ઉજવણી ક્યારે કરવામાં આવેલી હતી? તો વિશ્વ અરબી ભાષા દિવસ છે, બરાબર, એ દર વર્ષે 18મી ડિસેમ્બરે ઉજવાય છે. તો આન્સર આવશે 18 ડિસેમ્બર. સંયુક્ત રાષ્ટ્રની કુલ 6 ઓફિશિયલ લેંગ્વેજ છે, એમાંથી જે અરબી ભાષા છે એનો દિવસ આપણે ઉજવીએ છીએ 18મી ડિસેમ્બરે. તો વધારે ડિટેલમાં ચર્ચા કરીએ તો વિશ્વ અરબી ભાષા દિવસ છે 18 ડિસેમ્બર 2021 ના રોજ ઉજવણી કરવામાં આવે છે. દર વર્ષે 18મી ડિસેમ્બરે આ દિવસ ઉજવાય છે. કુલ સંયુક્ત રાષ્ટ્રની 6 ઓફિશિયલ લેંગ્વેજ છે, ફ્રેન્ચ, ચાઇનીઝ, અંગ્રેજી, સ્પેનિશ, રશિયન અને અરબી. તો આ કુલ 6 લેંગ્વેજ છે સંયુક્ત રાષ્ટ્રની. તો 6 લેંગ્વેજના દિવસો ક્યારે ઉજવાય છે એ પણ યાદ રાખવાનું, પરીક્ષામાં આવા પ્રશ્ન પણ પૂછાઈ જાય. ફ્રેન્ચ ભાષા દિવસ 20મી માર્ચે ઉજવાય, ચાઇનીઝ ભાષા દિવસ 20 એપ્રિલે, અંગ્રેજી અને સ્પેનિશ ભાષા દિવસ છે એ 23મી એપ્રિલે ઉજવાય છે, અને રશિયન ભાષા દિવસ છે 6 જૂને ઉજવાય છે. બાકી આજે આપણે જોયું અરબી ભાષા દિવસ એ 18મી ડિસેમ્બરે ઉજવાય છે. તો આ સંયુક્ત રાષ્ટ્રની તમામ ઓફિશિયલ લેંગ્વેજ છે અને અહીંથી ક્વેશ્ચન પરીક્ષામાં પૂછાઈ શકે, જીપીએસસીમાં પણ આવી શકે અને ગુણ સેવાની પરીક્ષામાં પણ ડાયરેક્ટલી ક્વેશ્ચન આવી શકે. ઇન્ટરનેશનલ માઇગ્રન્ટ ડે આની ઉજવણી ક્યારે કરવામાં આવે છે? તો ઇન્ટરનેશનલ માઇગ્રન્ટ ડે એ પણ 18મી ડિસેમ્બરે એટલે કે આજે ઉજવાય છે. તો ઓપ્શન સી આપણો અહીંયા આન્સર થશે. આંતરરાષ્ટ્રીય સ્થળાંતર દિવસ પણ કહેવાય અને ઇન્ટરનેશનલ માઇગ્રન્ટ ડે પણ કહેવાય. 18મી ડિસેમ્બરે આની ઉજવણી કરવામાં આવે છે. સંયુક્ત રાષ્ટ્ર આ દિવસની ઉજવણી કરે છે અને આ વખતની થીમ શું છે? હરાસિંગ ધ પોટેન્શિયલ ઓફ હ્યુમન મોબિલિટી. હરાસિંગ ધ પોટેન્શિયલ ઓફ હ્યુમન મોબિલિટી 2021 માટેની થીમ છે અને સૌથી પહેલી વખત આ દિવસ ઉજવાયો હતો વર્ષ 2000માં. વર્ષ 2000માં સૌથી પહેલી વખત આ દિવસની ઉજવણી થઈ હતી. સંયુક્ત રાષ્ટ્ર આ દિવસ ઉજવે છે. 18મી ડિસેમ્બરે આની ઉજવણી કરવામાં આવે છે દર વર્ષે. બાકી થોડાક અહીંયા કન્ફ્યુઝન થાય એવા પોઈન્ટ ધ્યાનમાં રાખીએ આપણે. તો એક તો છે વર્લ્ડ ટુરિઝમ ડે, એટલે કે વિશ્વ પ્રવાસ દિવસ. તો વિશ્વ પ્રવાસી દિવસ અથવા તો વર્લ્ડ ટુરિઝમ ડે છે એની ઉજવણી 27મી સપ્ટેમ્બરે થાય છે. ધ્યાન રાખજો ખાસ અહીંયા, બરાબર. ત્યારબાદ વર્લ્ડ ટુરિઝમ ડે અથવા તો વિશ્વ પર્યટન દિવસ. પર્યટન શબ્દ થોડોક સારો લાગશે, વિશ્વ પર્યટન દિવસ. તો વિશ્વ પર્યટન દિવસ છે 27મી સપ્ટેમ્બરે ઉજવાય છે. ત્યારબાદ પ્રવાસી ભારતીય દિવસ.
પ્રવાસી ભારતીય દિવસ ક્યારે ઉજવાય છે? પ્રવાસી ભારતીય દિવસ ઉજવાય છે 9 જાન્યુઆરી. 9 જાન્યુઆરીએ શું ખાસ હતું? ગાંધીજી છે દક્ષિણ આફ્રિકાથી પાછા આવેલા હતા. ક્યારે આવેલા હતા? 9 જાન્યુઆરી 1915 ના રોજ. તો 1915 ના રોજ છે ગાંધીજી 9 જાન્યુઆરી 1915 ના રોજ દક્ષિણ આફ્રિકાથી પાછા આવેલા હતા. તો એ દિવસની યાદમાં આપણે પ્રવાસી ભારતીય દિવસ તરીકે ઉજવીએ છીએ. બીજું છે ઇન્ટરનેશનલ માઇગ્રન્ટ ડે, જે આપણે આજે જોયું, બરાબર. આંતરરાષ્ટ્રીય સ્થળાંતર દિવસ કહેવાય એને ગુજરાતીમાં. તો એ આપણે ઉજવીએ છીએ 18મી ડિસેમ્બર, બરાબર. 18મી ડિસેમ્બરે વિશ્વ અરબી ભાષા દિવસ પણ જોયેલો, સંયુક્ત રાષ્ટ્ર ઉજવે છે. હાલમાં જ દુર્ગા પૂજાને યુનેસ્કો દ્વારા ઇન્ટેન્જિબલ કલ્ચરલ હેરિટેજનો દરજ્જો આપવામાં આવેલો છે. આ કયા રાજ્ય સાથે સંકળાયેલ છે? ઇન શોર્ટ, દુર્ગા પૂજા છે એ કયા રાજ્ય સાથે સંકળાયેલું છે? તો દુર્ગા પૂજા છે, બરાબર, એ પશ્ચિમ બંગાળ સાથે સંકળાયેલું છે. કલકત્તાની અંદર આ દુર્ગા માતાનું મંદિર આવેલું છે, જ્યાં દુર્ગા પૂજા ખૂબ જ પ્રસિદ્ધ છે, બરાબર. તો આન્સર આવશે પશ્ચિમ બંગાળ. ઓકે. તો હાલમાં જ યુનેસ્કો છે એને દુર્ગા પૂજાને ઇન્ટેન્જિબલ કલ્ચરલ હેરિટેજ સાઇટનો દરજ્જો દીધેલો છે. ઓકે. અને દુર્ગા પૂજા છે એ ભારતની 14મી ઇન્ટેન્જિબલ કલ્ચરલ હેરિટેજ સાઇટ બની, બરાબર. ઇન્ટેન્જિબલ એટલે કે કેવી? જેને આપણે અડી ના શકીએ. ઓકે. તો અમુક એવી બધી સાઇટો છે જેને આપણે જોઈએ છીએ, જેમ કે તાજમહેલ છે, લાલ કિલ્લો છે. તો એ બધી એવી સાઇટો છે કે જેને આપણે જોઈએ છીએ, બરાબર. પણ અમુક તહેવારો છે, બરાબર, અમુક આપણી પરંપરાઓ છે, તો એ બધું આપણે જોઈ નથી શકતા. તો એને યુનેસ્કો છે એ ઇન્ટેન્જિબલ કલ્ચરલ હેરિટેજનો દરજ્જો દે છે. તો ભારતમાં એવી કુલ 14 સાઇટ છે, બરાબર. એ 14 અહીંયા આપણે યાદ રાખવાની જરૂર નથી, પણ દુર્ગા પૂજા 14મી બની એ યાદ રાખવાનું. ઓકે. તો પ્રશ્ન એવો પૂછાય એમાં કે દુર્ગા પૂજા ભારતની કેટલામી ઇન્ટેન્જિબલ કલ્ચરલ હેરિટેજ સાઇટ બની? તો 14મી. ઓકે. એની પહેલા અગાઉ જે 13મી ઇન્ટેન્જિબલ કલ્ચરલ હેરિટેજ સાઇટ હતી એ કઈ હતી? કુંભ મેળો. કુંભ મેળો છે એને 2017માં ઇન્ટેન્જિબલ કલ્ચરલ હેરિટેજ સાઇટનો દરજ્જો આપવામાં આવેલો હતો યુનેસ્કો દ્વારા. અને એ પછી અત્યારે 4 વર્ષ બાદ અત્યારે દુર્ગા પૂજાને આ દરજ્જો આપવામાં આવેલો છે, બરાબર. તો એ ધ્યાન રાખજો. લાસ્ટ એની પહેલા કઈ હતી યાદ રાખજો. કુંભ મેળો 2017માં ઇન્ટેન્જિબલ કલ્ચરલ હેરિટેજ સાઇટ બનેલી હતી. ઓકે. અને વિશ્વમાં સૌથી વધુ ઇન્ટેન્જિબલ કલ્ચરલ હેરિટેજ સાઇટ કયા દેશમાં આવેલી? કદાચ એવું પૂછી લે તો ધ્યાનમાં રાખજો, ચીનમાં 42 ઇન્ટેન્જિબલ કલ્ચરલ હેરિટેજ સાઇટ આવેલી છે. બાકી યુનેસ્કો વિશે થોડુંક ચર્ચા કરી લઈએ. પૂરું નામ શું થાય? યુનાઇટેડ નેશન્સ એજ્યુકેશનલ, સાયન્ટિફિક એન્ડ કલ્ચરલ ઓર્ગેનાઇઝેશન. આ એનું પૂરું નામ થાય છે. સ્થાપના એની થયેલી હતી 16 નવેમ્બર 1945 ના રોજ, અને એનું મુખ્ય મથક છે ફ્રાન્સના પેરિસમાં. ઓકે. ત્યારબાદ આગળ જશું. હાલમાં જ વર્ષ 2024ના ઓલિમ્પિક માટે કુલ કેટલા ભારતીય ખેલાડીઓ છે એને આઈડેન્ટિફાઈ કરવામાં આવેલા છે? તો 2024 માટે છે ભારતના કુલ 148 ખેલાડીઓ છે, બરાબર, એને આઈડેન્ટિફાઈ કરવામાં આવેલા છે. તો આન્સર આવશે 148. ઓકે. તો હાલમાં જ યુવા બાબતો અને રમતગમત મંત્રાલય છે એનું એક મિશન છે, મિશન ઓલિમ્પિક સેલ. એની બેઠકની અંદર છે ઓલિમ્પિક પોડિયમ યોજના હેઠળ છે 7 ઓલિમ્પિક શિસ્ત અને 6 પેરા ઓલિમ્પિક શાખાઓના 20 નવા ઇન્ડક્ટી સહિત છે કુલ 148 ખેલાડીઓ છે એની આઈડેન્ટિફિકેશન કરવામાં આવી. ઓકે. અને આ જે યોજના છે, બરાબર, એ ટોચના ખેલાડીઓ છે એને સહાય પૂરી પાડે છે. અને આ યોજનાની શરૂઆત ક્યારે થઈ હતી? કદાચ એવું છે, બરાબર. તો આ જે ઓલિમ્પિક પોડિયમ યોજના છે એની શરૂઆત થઈ હતી 2014માં. તો કદાચ એવું પૂછી લે તો ધ્યાનમાં રાખવાનું, બરાબર. રેર કેસમાં કદાચ આવું પૂછાય. એના પછીનો ક્વેશ્ચન આપણી સામે આવી ગયો છે. હાલમાં જ ઇન્ડિયા ઇન્ટરનેશનલ સાયન્સ ફેસ્ટિવલ એનું 2021ના રોજ કેટલામાં સંસ્કરણનું આયોજન કરવામાં આવેલું? ઇન્ડિયા ઇન્ટરનેશનલ સાયન્સ ફેસ્ટિવલ છે એનું આ વખતે 7મું સંસ્કરણ છે. તો આન્સર આવશે ઓપ્શન એ 7. ઓકે. તો હાલમાં જ ઇન્ડિયા ઇન્ટરનેશનલ સાયન્સ ફેસ્ટિવલનું 2021ના રોજ 7મા સંસ્કરણનું આયોજન કરવામાં આવેલું. આયોજન થયેલું કઈ જગ્યાએ? ગોવાના પણજી ખાતે, બરાબર. 10 ડિસેમ્બરથી લઈને 13 ડિસેમ્બર સુધી આનું આયોજન થયેલું હતું. કુલ 4 દિવસ માટે આનું આયોજન કરવામાં આવેલું હતું. અને આ ફિલ્મ ફેસ્ટિવલ છે સૌથી પહેલી વખત ક્યારે થયો હતો? સૌથી પહેલી વખત થયેલો હતો 2015માં. ઓકે. અને અત્યારે
સૌથી પહેલી વખત જે 2015માં થયો એ કયા સ્થળે થયેલો હતો એ પણ યાદ રાખજો. એ થયેલો હતો નવી દિલ્હી ખાતે. અત્યારે ગોવા ખાતે થયેલો છે, બરાબર, અને એની પહેલા થયેલો હતો, સૌથી પહેલા થયેલો હતો 2015માં નવી દિલ્હી ખાતે, બરાબર. અને 2021 માટેની આની થીમ પણ છે સેલિબ્રેટિંગ ક્રિએટિવિટી ઇન સાયન્સ, ટેકનોલોજી એન્ડ ઇનોવેશન ફોર પ્રોસ્પરસ ઇન્ડિયા. તો એની થીમ છે, થીમ પણ યાદ રહે તો યાદ રાખવાની, બાકી સ્કીપ કરી શકો છો. હાલમાં જ નાસાએ IXPE નામનું એક મિશન લોન્ચ કર્યું છે. આનું પૂરું નામ શું છે? નાસાએ IXPE નામનું એક મિશન લોન્ચ કર્યું છે. આ મિશનનું પૂરું નામ છે ઇમેજિંગ એક્સ-રે પોલિમેન્ટ્રી એક્સપ્લોરર. આ એનું પૂરું નામ છે. ઓપ્શન એ આપણો કરેક્ટ આન્સર બનશે. તો હાલમાં જ નાસા છે એણે IXPE નામનું એક મિશન છે ડિસેમ્બર 2021માં લોન્ચ કરેલું હતું. અને હાલમાં જ આજે મિશન લોન્ચ કર્યું છે IXPE, એનું પૂરું નામ પણ યાદ રાખવાનું છે. પૂરું નામ શું છે? ઇમેજિંગ એક્સ-રે પોલિમેન્ટ્રી એક્સપ્લોરર. તો એનું પૂરું નામ છે, પૂરું નામ પૂછી શકે, બરાબર. આવા નાસાના અમુક મિશન હોય છે તો એનું પૂરું નામ જીપીએસસીમાં ડાયરેક્ટલી વનલાઇનરમાં પણ આવી જાય છે, અને બાકી ગૌણ સેવાની પરીક્ષાઓમાં પણ આ ક્વેશ્ચન તમને કદાચ જોવા મળી શકે. તો IXPE છે એ છે શું? તો IXPE છે એ બ્રહ્માંડના સૌથી અત્યંત અને રહસ્યમય વસ્તુઓ છે, જેમ કે સુપરનોવાના અવશેષો, સુપરમેસિવ બ્લેક હોલ છે, અને અન્ય ડઝનેક ઉચ્ચ ઉર્જાના પદાર્થો. તો આવા પદાર્થોનો અભ્યાસ કરવા માટેનું એક મિશન છે. અને આ નાસા એકલાય નથી કરેલું. નાસાની સાથે કોણ છે? બીજું ઇટાલિયન સ્પેસ એજન્સી. બંને મળીને આ મિશન છે લોન્ચ કર્યું છે, બરાબર. 2 વર્ષની અવધિ છે આ મિશનની. અને જે પૃથ્વીની વિષુવવૃત્ત છે એની આસપાસની 600 કિલોમીટરની ઊંચાઈ ઉપર આ મિશન છે એને અભ્યાસ કરવામાં આવશે. પૃથ્વીની ઊંચાઈથી પૃથ્વીના વિષુવવૃત્તની આસપાસના 600 કિલોમીટરની ઊંચાઈનો વિસ્તાર, બરાબર, ત્યાં અભ્યાસ કરવામાં આવશે. અને એપ્રોક્સ એવું માનવામાં આવે છે કે 40 જેટલા અવકાશીય પદાર્થો છે, બરાબર, એનો અભ્યાસ કરશે પહેલા જ વર્ષમાં. બાકી નાસાના અન્ય મિશનો યાદ રાખશું. એક તો હતું ડાર્ટ મિશન. ડાર્ટ મિશનનું પૂરું નામ જીપીએસસીમાં પૂછાઈ ગયું છે આ ક્વેશ્ચન. ડાર્ટ મિશનનું પૂરું નામ યાદ રાખજો, ડબલ એસ્ટ્રોઇડ રીડાયરેક્શન ટેસ્ટ, બરાબર. એસ્ટ્રોઇડ છે, બરાબર, પૃથ્વી ઉપર આવતો હોય તો એનો પાથ બદલી નાખવાનું આખું મિશન છે, જેનું નામ છે ડબલ એસ્ટ્રોઇડ રીડાયરેક્શન ટેસ્ટ, બરાબર. ત્યારબાદ છે મિશન લુસી. મિશન લુસી છે એ જુપિટરનો એક એસ્ટ્રોઇડ છે, ટ્રોજન. આ જુપિટર એટલે કે ગુરુ. તો ગુરુ ગ્રહનો એક એસ્ટ્રોઇડ એટલે કે એનો એક ગુરુનો બીજો નાનકડો ઉપગ્રહ, ઓકે, ટ્રોજન. તો એના અભ્યાસ માટેનું આખું મિશન છે, ઓકે. ત્યારબાદ બીજું પણ એક મિશન છે નાસાનું, નિયર અર્થ એસ્ટ્રોઇડ સ્કાઉટ. તો એ પણ યાદ રાખજો. તો આટલા મિશન છે હાલમાં જ છેલ્લા 2-3 મહિનામાં લોન્ચ કરેલા છે નાસાએ, તે બધા યાદ રાખજો. એના પછીનો ક્વેશ્ચન આપણી સામે આવી ગયો છે. તાજેતરમાં આસામ રાજ્યમાં આસામ સ્કિલ્સ યુનિવર્સિટી છે એની સ્થાપના માટે એડીબીએ ભારતને કેટલા રૂપિયાની લોનને મંજૂરી આપી છે? એકચ્યુઅલમાં લોન છે, અહીંયા એમાઉન્ટ બધા આપેલા છે એ ડોલર વાળા છે. તો એડીબીએ ભારતને 112 કરોડ રૂપિયાની લોનની મંજૂરી આપી છે. તો આન્સર આવશે 112, ઓપ્શન એ. હાલમાં જ આસામ રાજ્યની અંદર છે આસામ સ્કિલ્સ યુનિવર્સિટીની સ્થાપના માટે એડીબી એટલે કે એશિયન ડેવલપમેન્ટ બેંકે છે ભારતને 112 મિલિયન ડોલરની લોનને મંજૂરી આપી છે, બરાબર. એશિયન ડેવલપમેન્ટ બેંક છે એના વિશે વાત કરીએ તો એની સ્થાપના 19 ડિસેમ્બર 1966ના રોજ, આવતીકાલે એશિયન ડેવલપમેન્ટ બેંક છે એનો સ્થાપના દિવસ છે. 1966માં એશિયન ડેવલપમેન્ટ બેંક છે એની સ્થાપના થઈ હતી. મુખ્ય મથક એનું આવેલું છે ફિલિપાઇન્સની અંદર, ઓકે. બાકી થોડાક આસામ રાજ્યના અગત્યના પોઈન્ટના રિવિઝન કરીએ તો અગાઉ યાદ હોય તો વાંચુઆ નામનો મહોત્સવ છે આસામ રાજ્યની અંદર ઉજવવામાં આવેલો હતો. આસામ રાજ્યની સરકારે પર્યટન સંજીવની યોજના લોન્ચ કરેલી છે. આ ઉપરાંત ધન્વંતરી યોજના, અરુણોદય યોજના, આવી યોજનાઓ છે રિસેન્ટલી હાલમાં જ આસામ રાજ્યની સરકારે લોન્ચ કરેલી છે. આસામ રાજ્યની અંદર છે હાલમાં જ ભારતનો એકમાત્ર ગોલ્ડન ટાઈગર જોવા મળેલો હતો. તો એ પણ યાદ રાખજો, અગત્યનો પોઈન્ટ છે. ભારતનો એકમાત્ર ગોલ્ડન ટાઈગર કયા રાજ્યમાં જોવા મળેલો હતો? તો આસામ રાજ્યની અંદર. બાકી યાદ હોય તો આસામ રાજ્યની જુડીમાં રાઈસ વાઇન, બરાબર, રાઈસમાંથી બનાવવામાં આવતી વાઇન છે જુડીમાં રાઈસ વાઇન, એને જીઆઈ ટેગ મળેલો હતો.
અને આસામ રાજ્ય છે બરાબર એનો સર્વોચ્ચ નાગરિક સન્માન એનાથી સન્માનિત કરવામાં આવેલા હતા રતન ટાટાને. તો આ બધા આસામ રાજ્યના અગત્યના પોઈન્ટ છે જે આપણે યાદ રાખવાના છે. બાકી હવે ચર્ચા કરશું ક્વિક ન્યૂઝની. તો ક્વિક ન્યૂઝમાં સૌથી પહેલો ક્વેશ્ચન આજના વિડીયોમાં. ક્વિક ન્યૂઝમાં આપણે વન લાઇનર ક્વેશ્ચન છે એ સ્ટડી કરીએ છીએ. તો સૌથી પહેલો ક્વેશ્ચન આજના વિડીયોમાં, તાજેતરમાં અસ્કોટ વન્યજીવ અભયારણ્ય છે બરાબર એને ઇકો સેન્સિટિવ ઝોન જાહેર કરવામાં આવેલું છે. આ કયા રાજ્યની અંદર આવેલું છે? તો આસ્કોટ વન્યજીવ અભયારણ્ય છે એ આવેલું છે ઉત્તરાખંડની અંદર, અને કદાચ જિલ્લો પૂછે રેર કેસમાં તો પિથોરાગઢ. ઓકે, તો ઉત્તરાખંડના પિથોરાગઢ જિલ્લાની અંદર આ અભયારણ્ય આવેલું છે જેને ઇકો સેન્સિટિવ ઝોન હાલમાં જાહેર કરવામાં આવેલું છે. અગત્યનો પોઈન્ટ છે, પરીક્ષામાં પ્રશ્ન આવી શકે. હાલમાં જ કયા રાજ્યની સરકારે મિશન શક્તિ લિવિંગ લેબ માટે યુનાઇટેડ નેશન્સ કેપિટલ ડેવલપમેન્ટ ફંડ યુએનસીડીએફ સાથે કરાર કર્યા છે? તો યુએનસીડીએફ સાથે કરાર કર્યા છે મિશન શક્તિ લિવિંગ લેબ માટે ઓડિશા રાજ્યની સરકારે. આન્સર આવશે ઓડિશા. બરાબર. અને બાકી એક કોડ ઉન્નતિ હતું એના માટે કર્ણાટક રાજ્યની સરકારે કોની સાથે કરાર કર્યા હતા? યુએનડીપી સાથે. તો એ પણ યાદ રાખજો. તાજેતરમાં કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહે કયા રાજ્ય ખાતેથી છે ઉમિયા માતા ધામ મંદિર એના નિર્માણ માટે આધારશિલા રાખી છે? તો ઉમિયા માતા ધામ મંદિર માટે આધારશિલા રાખી છે ગુજરાત રાજ્યની અંદર કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહે. ઓકે, ગુજરાતમાં કઈ જગ્યાએથી? અમદાવાદ ખાતેથી. તો એ પણ યાદ રાખજો. જ્યારે ગુજરાતનું હોય ત્યારે સ્થળ પણ અગત્યનું થઈ જાય. તો અમદાવાદ ખાતેથી રાખી છે. અને કેટલો એક્સપેન્સ આવશે આમાં? તો 1500 કરોડ રૂપિયાનો આખો પ્રોજેક્ટ છે બરાબર, ઉમિયા માતા ધામ મંદિર માટેનો. અમદાવાદમાં કઈ જગ્યાએથી એ પણ યાદ રાખજો, સોલા ખાતેથી. અમદાવાદના સોલા ખાતેથી. એના પછીનો ક્વેશ્ચન, હાલમાં જ પ્રકાશિત થયેલ પુસ્તક પ્રાઇડ, પ્રેજ્યુડાઇસ એન્ડ પુડન્ટ્રી એના લેખક કોણ છે? આ પુસ્તકના લેખક છે શશી થરૂર. તો આન્સર આવશે શશી થરૂર. હાલમાં જ ગૂગલ્સ 2021 સર્ચ ટ્રેન્ડ જાહેર કર્યું છે. એમાં પ્રથમ ક્રમ ઉપર ટ્રેન્ડ્સમાં શું હતું? તો ગૂગલના સર્ચ એન્જિનમાં ટ્રેન્ડમાં રહેલી જે ટોપિક છે બરાબર, તો એ ટોપિક માટેની રેન્કિંગ જાહેર કરવામાં આવી છે ગૂગલ દ્વારા. તેમાં પહેલા ક્રમે છે ઇન્ડિયા વર્સિસ ઓસ્ટ્રેલિયા, અને બીજા ક્રમ ઉપર આમાં હતું ઇન્ડિયા વર્સિસ ઇંગ્લેન્ડ. તો બંને યાદ રાખશું બરાબર. ગૂગલના સર્ચ ટ્રેન્ડની અંદર છે ઇન્ડિયા વર્સિસ ઓસ્ટ્રેલિયા પહેલા ક્રમે છે અને ઇન્ડિયા વર્સિસ ન્યુઝીલેન્ડ બીજા ક્રમે છે. સૌથી વધુ 8 ટોપિક સર્ચ થયા છે ગૂગલની અંદર. હાલમાં જ કયા રાજ્ય ખાતેથી છે પારંપરિક ભેંસ દોડ જેનું નામ છે કંબાલા એનું આયોજન કરવામાં આવેલું હતું? હાલમાં જ કર્ણાટક રાજ્ય ખાતેથી છે પારંપરિક તેની ભેંસ દોડ છે જેનું નામ છે કંબાલા, એનું આયોજન કરવામાં આવેલું. તો આન્સર આવશે કર્ણાટક. ચલો એક ક્વેશ્ચન આજના વિડીયોમાં તમને પૂછી લો. કર્ણાટક રાજ્યના મુખ્યમંત્રી અને રાજ્યપાલ બંને તમારે મને કોમેન્ટમાં જણાવવાના છે. તાજેતરમાં મનોહર પર્રિકર વિજ્ઞાન મહોત્સવ છે એના 3જા સંસ્કરણનું આયોજન ભારતના કયા રાજ્ય ખાતેથી કરવામાં આવ્યું હતું? તો ઇન્ડિયા ઇન્ટરનેશનલ સાયન્સ ફેસ્ટિવલ હતું એનું 7મું સંસ્કરણ હતું, પણ મનોહર પર્રિકર વિજ્ઞાન મહોત્સવ છે બરાબર એનું 3જું સંસ્કરણ છે, અને એનું આયોજન પણ ગોવા ખાતેથી કરવામાં આવ્યું છે. તો આન્સર આવશે ગોવા. અને પેલું પણ ગોવાના પણજી ખાતે થયેલું હતું બરાબર. આટલું યાદ રાખવાનું છે. અને જો યાદ હોય તો મનોહર પર્રિકર છે ગોવાના મુખ્યમંત્રી પણ હતા. તો અહીંથી તમને આન્સર મળી જાય. હાલમાં જ એશિયન ડેવલપમેન્ટ બેંકના અનુમાન મુજબ ભારતનો જીડીપી નાણાકીય વર્ષ 2022 ઇન્ક્લુડ કરવાનું રહી ગયું છે. નાણાકીય વર્ષ 2022 માટે એશિયન ડેવલપમેન્ટ બેંક છે એને ભારતનો જીડીપી કેટલો રહેવાનું અનુમાન લગાડેલું છે? તો કે 9.7%. તો આન્સર આવશે 9.7%. હાલમાં જ સંયુક્ત રાષ્ટ્રની કઈ સંસ્થા છે જેણે યુવાઓ માટે પાસપોર્ટ ટુ અર્નિંગ પ્લેટફોર્મ લોન્ચ કર્યું છે? પાસપોર્ટ ટુ અર્નિંગ નામનું પ્લેટફોર્મ લોન્ચ કર્યું છે યુનિસેફે. તો આન્સર આવશે યુનિસેફ. બરાબર. અને બસ વિડીયો આજનો અહીંયા સમાપ્ત કરશું. મળશું આવતીકાલે 19મી ડિસેમ્બરના વિડીયોમાં. ત્યાં સુધી રજા લેશું. આવજો, બાય બાય, ગુડ નાઇટ, શુભરાત્રી. થેન્ક યુ ફોર વોચિંગ સ્ટાર એજ્યુકેશન.